કયું પુસ્તક છે એ ખાસ જીવાણુઓને માટે લખવામાં આવ્યું છે? ધૂળમાં મેળવી દઈ શકે છે,
कई रीते एमने शक्ति नो उपयोग करे छे एना ऊपर महिमा वधारी सके छे का तो महिमा ने धूल में भेगो करी सके छे। दाऊद भक्त ये शब्द बोले छे जो गीत शास्त्र एनो सातमो अध्याय गीत शास्त्र एनो सातमो अध्याय અને એની પાંચમી કલમ ગીત શાસ્ત્ર સાત અને પાંચ સાથે વાંચવાના છે। તો ભલે શત્રુઓ મારી કોઠે લાગીને મને પકડી પાડો, આ મારા જીવને ચોંધીને જમીન દોષ કરો, અને મારી આ ભૂલ કે મારો મહિમા ધૂળમાં ઘાલો સેલા। માટે યાદ રાખીએ કે આપણે જોવાનો જે શક્તિ કે આપણો મહિમા છે એ શક્તિને પ્રભુએ કઈ કઈ આપેલું છે, બે ની પ્રભુને જરૂર છે, જુવાનોની જરૂર છે, વૃદ્ધોની પણ જરૂર છે। એટલા માટે આપણા કુટુંબમાં પણ જુવાનો હોય છે, બાળકો હોય છે, માતા પિતા હોય છે, સાથે સાથે પ્રભુના ઘરમાં પણ કેટલાક પ્રાચીનો છે, ઉંમરદારો છે, કેટલાક જુવાનો છે। તો પ્રાચીનો કે ઉંમરદારો છે એ એમના અનુભવથી એમના જ્ઞાનથી સલાહ સૂચના આપે છે, અને જુવાનો પાસે શક્તિ છે, પણ એ શક્તિને વાપરીને તેઓ એ જે સારા ઈરાદા કે યોજનાઓ એને તેઓ પાર પાડે છે। હવે જુવાન તરીકે આપણામાંના કોઈની એવી ઈચ્છા નથી કે મારો જે મહિમા તે ધૂળમાં જતો રહે, કાં તો મારી આબરૂ જતી રહે અને મારું જીવન બહુ શર્મિંદું થઈ જાય। એટલા માટે આપણે આપણી જે શક્તિ છે એને જો સારી રીતે વાપરીશું તો શું થશે, આપણો મહિમા વધશે। પણ જો શક્તિને યોગ્ય દિશામાં નહીં વાપરીએ તો શક્ય છે આપણી આપણો જે મહિમા છે એને આપણે ધૂળમાં ઘાલી દઈશું। આપણે જાણીએ છીએ, જોઈએ છીએ જગતમાં કેટલા બધા જુવાન જુવતીઓ છે, દરેકની પાસે શક્તિ છે, અને કેટલાય એમની શક્તિને સારી રીતે વાપરે છે, કેટલાય એમની શક્તિને કેવી રીતે વાપરે છે, બહુ ખરાબ રીતે। અને એને કારણે આપણે જુવાનો તરીકે આપણી શક્તિને એવી રીતે વાપરવા માંગીએ છીએ જેને કારણે આપણો મહિમા પણ વધતો જાય। ગીતશાસ્ત્રના 32મા અધ્યાયમાં એક કલમ છે, ગીતશાસ્ત્ર એના 32મો અધ્યાય અને એની 9મી કલમ, ગીતશાસ્ત્ર 32 અને 9, સામ 32:9 આપણે એની સાથે વાંચીએ। ઘોડા અથવા ખચ્ચર જેને કઈ સમજણ નથી, જેને કબજે રાખવાની ચોકડા તથા લગામની જરૂર છે, નહીં તો તેઓ તારી પાસે આવે નહીં, એમના જેવું હોતું ન થાય। અહીંયા એક પ્રાણી છે જેની પાસે પુષ્કળ શક્તિ હોય છે। કયો પ્રાણી છે? ઘોડો, બધાએ જોયા છે, અને એટલી બધી શક્તિ હોય છે એમની પાસે, અને એ શક્તિ જો એને વશમાં રાખવામાં ના આવે તો પછી શું કરે? જો ઘોડાને છૂટા મૂકી દેવામાં આવે તો એ ગમે ત્યાં જાય, કાં તો એની શક્તિ જે કામમાં આવી જોઈએ એ કામમાં આવવાને બદલે કદાચ એનો દુરુપયોગ પણ થાય। એટલા માટે સૌથી અગત્યની વાત છે એને લગામ કે જેવા છે આપણે એને ચોપડા કે લગામથી એને કબજે રાખવામાં આવે છે। જે એના ઉપર બેઠેલો છે એ બહુ મહત્વનો છે, જો એના પર બેઠેલો એવો હોય જેને કંઈ આવડતું ના હોય તો એ શું કરશે, ઘોડાને ઊંધી દિશામાં લઈ જશે, બરાબર? અને જે એના પર બેઠેલો છે એ જો બરાબર ખરો રાઇડર હોય, ખરો આગેવાન હોય જેને રસ્તો ખબર છે તો એ ખરા રસ્તે એને લઈ જશે। અને એટલા માટે આપણે આ ઘોડો જેની પાસે શક્તિ છે એની ઉપર કોણ બેઠેલો છે એ બહુ અગત્યનું છે। 8મી કલમમાં આપણો પ્રભુ કંઈ કહે છે, જો ગીતશાસ્ત્ર 32:8 એ પણ આપણે સાથે વાંચીએ। કયે માર્ગે તારે ચાલવું તે હું તને શીખવીશ તથા બતાવીશ,
મારી નજર તારા પર રાખીને હું તને બોલ આપીશ. કોણ કહે છે આવું? દાઉદ કહે છે. ના, કોના શબ્દ છે બોલો? કયે માર્ગે તારે ચાલવું તે હું તને, જે હું એટલે કોણ બોલો? પ્રભુ પોતે. માટે પ્રભુ આપણને કહે છે, એક કામ કર, પાછળ પાછળ થોડા આગળ પાછળ પ્લીઝ. કોણ કે છે આવું? હું કયા માર્ગે ચાલુ છે હું તને શીખવીશ, સત્તા બતાવીશ. કોણ કે છે એવું? પ્રભુ. બીજા શબ્દોમાં પ્રભુ એમ કહે છે, મને તારા જીવનનો રાઇડર બનાવો, મને તારા જીવનને ચલાવવા દે. તો પ્રભુ શું કહે છે? હું કયા માર્ગે ચલાવીશ તને? ફરી વાંચે, કયા માર્ગે તારે ચાલવું તે હું તને શીખવીશ તથા બતાવીશ, મારી નજર તારા પર રાખીને હું તને બોધ આપીશ. પ્રભુને રસ્તો ખબર છે. હા, કયો ખરો રસ્તો છે, કયે માર્ગે જવાથી મારી શક્તિ બરબાદ નહીં થાય પણ મારી શક્તિ ઉત્તમ રીતે ખર્ચાશે તે પ્રભુને ખબર છે. એટલા માટે પ્રભુ કહે છે, મને તારા જીવન પર સવાર થવા દે, મને તારા જીવનને ચલાવવા દે. સાદા શબ્દમાં, મને તારા જીવનને ચલાવવા દે. જો હું તારા જીવનને ચલાવીશ તો જેમ ઘોડાની શક્તિ જે ચાલક હોય છે એ વાપરી શકે છે, તે જ રીતે તારા જીવનની શક્તિ, તારી જુવાની હું એવી રીતે વાપરીશ કે જેથી કરીને તારો મહિમા અતિ ઘણો વધારો. પ્રભુ કદી જ આપણને શર્મિંદા કરવા ચાહતો નથી. પ્રભુ કદી જ માણસની લાજ કાઢતો નથી. બીજા શબ્દોમાં પ્રભુ આપણી લાજને સાચવે છે અને આપણો મહિમા કેવી રીતે અધિક થાય, કેવી અધિક આપણે પ્રભુ ઈસુના જેવા મહિમિત થઈએ માટે આપણો પરમેશ્વર આપણા માટે ખરા રસ્તે હંમેશા આપણને ચલાવવા ઈચ્છે છે. કેટલી બધી વાર આપણે જ્યારે હવે 10મું પાસ કર્યું, 12મું પાસ કર્યું, હવે મારે શું કરવું તે વિશે પ્રભુ તમે પ્રતિજ્ઞા આપી છે, તમે માર્ગે ચાલવું શીખવીશ સદા બતાવીશ, ગુડ. એ પ્રભુનો પ્રોમિસ એ પરિસ્થિતિના માટે પણ છે, પણ આપણા જીવનની દરેકે દરેક બાબતમાં આપણો પ્રભુ આપણા જીવન પર સવાર થઈને આપણને ખરે રસ્તે ચલાવવા માંગે છે, આપણો મહિમા વધારવા માંગે છે. આપણે જોયું નીતિ વચન 20 અને 29, પ્રોવર્બ્સ 20:29, જુવાનોનો મહિમા તેઓનો બળ છે. અને એટલા માટે પ્રભુ આપણા જીવન પર જબરજસ્તી ચડી બેસવા માંગતો નથી. ના, પ્રભુ કદી ક્યારેય કોઈને જબરજસ્તી કરતો નથી. પ્રતિકરણ 3:20 શું લખ્યું છે કોઈ યાદ છે? રેવલેશન 3:20 કોઈ બોલી શકો મળે? બોલો. બહુ ગુસ્સો ના કરશો પ્લીઝ, મારા પર મને કેટલીક વાર બીક લાગે છે. Behold, I stand at the door and knock. જુઓ, હું બારણા પર ઉભો રહીને થોકું. પ્રભુની પાસે બારણું તોડી ના દરાવવાની શક્તિ નથી, છે કે નહીં? છે. પણ કેમ પ્રભુ ઉભા રહીને ઠોકે છે? કારણ કે આપણી રજા વગર, આપણી પરવાનગી વગર પ્રભુ કંઈ કરશે નહીં. પ્રભુ ક્યારેય કોઈને જબરજસ્તી કરતો નથી. અને એટલા માટે જો આપણે ઈચ્છા રાખીએ, પ્રભુ મારું બળ, જે મારો મહિમા છે, એ મારો મહિમા લૂંટાઈ ના જાય, મારો મહિમા વધે માટે હું જાઉં છું, તમે મારા જીવન પર
राज करो। नहीं तो बता भाई बहनों वाला युवानों, આપણે એવા ઘોડા જેવા છીએ કે જો એ ઘોડાને લગામ રાખવામાં ના આવે તો આપણે સારાને બદલે આપણી શક્તિથી બહુ ખરાબ કામ કરીશું, જેને કારણે આપણું નામ બરબાદ થઈ જશે, આપણા મા બાપનું નામ બરબાદ થશે, મંડળીનું નામ બરબાદ થશે અને સૌથી વિશેષ પ્રભુનું નામ બરબાદ થશે। એટલા માટે આપણે કહેવું જોઈએ, પ્રભુ મારી ઈચ્છા છે તું મારા જીવન પર સવાર કર, જેથી મારી જીવાનીની શક્તિ પ્રભુ એવી રીતે વપરાય જે તારો મનમાં લાવે। તો એ જીવાન વિશે આજે આપણે જોવા માંગીએ છીએ, જેના વિશે આપણે ગાયું પણ કર્યું, અને એ જીવાને એના જીવન પરથી પ્રભુના અધિકારને હટાવી દીધો, અને એને કારણે જે પરિણામ આવ્યું કે એને એના જીવનમાં બીજા કોઈકે સવારી કરે, અને એના લીધે એની જે શક્તિ હતી, એનો જે મહિમા હતો, એ મહિમા જતો રહ્યો। એના વિશે આપણે બીજા તિમોથી વાંચીએ છીએ, બીજી તિમોથી એનો ચોથો અધ્યાય, બીજી તિમોથી ચોથો અધ્યાય અને એની દશમિકા, દુસરા તિમોથી ચાર અધ્યાય દસ વચન, સેકન્ડ તિમોથી ચેપ્ટર ફોર એન્ડ વર્સ ટેન, પાણી સવારી હતી કહી શકો, પણ એના જીવનમાં રાજ કરતો હતો, જેને કારણે પાઉલની સાથે તે સેવામાં જોડાયો, પણ છે પ્રભુ ઈશુ પોતે, પ્રભુ ઈશુ એના જીવનમાં રાજ ચલાવતા હતા, માટે આ દેમાસ જુવાન એનું જીવન બરબાદ થતું ન, એની શક્તિ વેડફાતી ન, એ પ્રભુના માર્ગમાં ચાલીને પ્રભુના દાસની સાથે ઊભા રહીને એની શક્તિ એનો મહિમા, જે જુવાનોનો મહિમા તેઓનો બળ છે, એ મહિમા સારા માર્ગમાં ચાલીને તે વધારતો હતો। પ્રેરિત પાઉલ જેવા ઈશ્વરથી મોકલેલા પ્રેરિતનો તે સહકર્મી હતો। પાઉલને જ્યારે પહેલીવાર જેલખાનામાં પૂરવામાં આવ્યો ત્યારે તેમાસ પણ તેની સાથે જેલખાનામાં હતો, પણ કંઈક થયું, એટલા માટે એણે શું કર્યું, એના જીવન પરથી પ્રભુની સવારી હટાવી દીધી। પ્રભુ મારા જીવન પર રાજ કરે એવી મારી ઈચ્છા, તેના જીવનમાં કોણ સવાર થઈ ગયું, જગત એના જીવનમાં સવાર થઈ ગયું। હવે જગતના હાથમાં દેમાસનો મન આવી ગયો, અને એટલા માટે જગતે દેમાસના મનને હવે ઊંધી દિશામાં કે જુદી જુદી દિશામાં વાળવા લાગ્યું। સૌથી પહેલા ક્યાં વાળ્યું, દેમાસ જગત પર પ્રેમ કરવા લાગ્યો, તો હવે જગત દેમાસના ઉપર રાજ કરે છે, માટે જગત રાજ કરવા લાગે એનો મતલબ શું આપણે વાંચીએ, પહેલો યોહાન એનો તેનો બીજો અધ્યાય, પહેલો યોહાન એનો બીજો અધ્યાય પંદરમી કલમથી સત્તરમી કલમ સુધી વારાફરતી વાંચી, પહેલા યોહાન દો અધ્યાય પંદર વચન છે સત્તર વચન તક, વન જોન ચેપ્ટર ટુ વર્સીસ ફિફ્ટીન ટુ સેવન્ટીન, જગત પર અથવા જગતમાંના માના પર પ્રેમ ન રાખો, જો કોઈ જગત પર પ્રેમ રાખે તો તેના મા પિતા પરનો પ્રેમ નથી। સત્તર, જગત તથા તેની લાલસા જતા રહે છે, પણ જે દેવની ઈચ્છા પૂર્ણ કરે છે તે સદા રહે છે। તો અહીંયા આપણે વાંચીએ છીએ પ્રભુનો દાસ એ પ્રમાણે કહે છે, જગત પર અથવા જગતમાંના વાના પર પ્રેમ ના રાખો। દેમાસના પર પ્રેમ રાખ્યો એણે, કાં તો બીજા શબ્દોમાં એના હૃદયમાં કોણ સવાર કરતું હતું, એને ચલાવતું હતું, હવે જગત યાદ રાખીએ, જેના ઉપર આપણે પ્રેમ કરીએ છીએ તે આપણને ચલાવે છે, જગત પર તે પ્રેમ કરવા લાગ્યો, માટે હવે જગત તેને ચલાવવા લાગ્યો। જગતમાં શું છે, ત્રણ વસ્તુ છે, દૈહિક વાસના, આંખોની લાલસા, અને ત્રીજું
જીવનનો અહંકાર દૈહિક વાસના એટલે આપણે એમ કહીએ લક્ઝુરિયસ લિવિંગ લક્ઝરી એશ આરામ વાળું જીવન જગત આપણને આપવાને માટે પ્રયત્ન કરે છે અને દેમાસ આ પ્રેરિત પાવલી આ છે જે થાના જીવન આ કેવો પ્રભુ કેટલીક વાર હું પ્રભુ કહું છું પ્રભુ તમે ખરા છો તમારા નામની ખાતર અમને માર ખવડાવો છો તમારા નામની ખાતર અમારું અપમાન કરાવો છો એટલે દેમાસને થતું હોય છે આ પ્રભુ કેવો છે આ પાવલી કેવો એના લીધે મારે જેલમાં જવું પડે મારે એ નથી જોઈએ મારે તો એશ આરામની જિંદગી જોઈએ લક્ઝુરિયસ લિવિંગ એશ આરામ મહેનતનું કામ દુઃખ ઉઠાવવું એ મને જોઈએ આરામથી જીવવા એશ આરામ કરવા અને જોવાના હૃદયમાં શકો જ્યારે જગત આપણા હૃદયમાં રાજ કરતું હોય છે ત્યારે આ જ ઈચ્છા જુવાનના હૃદયમાં પ્રવેશ કરે છે દુઃખ ઉઠાવવું ગમતું નથી મને શું જોઈએ એશ આરામ જોઈએ કામ કરવું મને નથી ગમતું એશ આરામની જિંદગી જોઈએ અને જ્યારે એશ આરામની જિંદગી માટે જુવાનની પાછળ લાગે છે એનો મતલબ એમના જીવન પર જગત સવાર કરે છે જગત સવાર કરશે આપણી જીવાનીનો જે મહિમા આપણું બળ તેને ધૂળમાં મેળવી દેશે એટલા માટે આપણે બહુ જ સાવધ રહેવાની જરૂર છે જુવાન તરીકે આપણે મહેનતુ અને સાથે સાથે આ પ્રકારના એશ આરામવાળું જીવન આપણે માટે અહીંયા નથી આપણું લક્ઝુરિયસ જીવન ઉપર છે ત્યાં સોનાના રસ્તા પર ચાલવાના છે ત્યાં આપણી સેવા કરવા દૂતો હોવાના છે ત્યાં આપણને વગર રાંધીએ જ આપણને જમવાનું મળવાનું છે અને ત્યાં આપણને કોઈ દુઃખ પડવાનું નથી માટે એશ આરામની જિંદગી ઉપર છે અત્યારે તો આપણે આપણા પોતાના ઘરમાં અને આપણા જીવનમાં મહેનત કરવી પડશે જ્યારે આપણે એ રીતે મહેનતુ જીવન જીવીએ છીએ એશ આરામનું જીવન નહીં જોઈએ ત્યારે આપણે એમ કહી શકીએ છીએ મારી પાસે જગતની કે દૈહિક વાસના નથી બીજું આંખોની લાલસા આંખોની લાલસા એટલે આ જોયું આ ગમ્યું જોયું પેલું જોયું મસ્ત છે આ ડ્રેસ મસ્ત છે જોઈએ આ બહુ સરસ આ જોઈએ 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 લો એ છે આંખોની લાલસા અને એટલા માટે જ્યારે જગત હૃદયમાં સવાર કરે છે ત્યારે આપણી શક્તિ સાની પાછળ આપણે ખર્ચીએ છીએ જે આપણી આંખોને ગમે તેની પાછળ આપણી શક્તિ ખર્ચાતી જાય છે અને એ શક્તિ બરબાદ થાય છે આપણો મહિમા ધૂળમાં જાય છે માટે યાદ રાખીએ બીજી બાબત જગત જગી દૈહિક વાસના આંખોની લાલસા અને ત્રીજું જીવનનો અહંકાર એમ્બિશન હું કંઈક બની જાઉં જગત આપણને એ જ બતાવે છે ને બેંક આપણે છાપવામાં પણ ઘણી વાર વિધિન સિક્સ મંથ બીકમ અ બેંક ઓફિસર છ મહિના કોઈ બેંક ઓફિસર થઈ જતો હોય છે ઉલ્લુ બનાવવાની વાતો કરે છે એનીવે પણ શાનાથી એ લોકો આકર્ષે છે જીવનનો અહંકાર અને એટલા માટે એમ્બિશન હું કંઈક બની જાઉં મારું માન સ્થાન વધી જાય એ માટે એ બધું પ્રભુના દેમાશે આ જગત પર પ્રેમ કર્યો અને જગત એના હૃદયમાં બેસી ગયું માટે હવે એનું કાર્ય પણ આપણને આપવામાં આવ્યું શા માટે આવું થયું ફરી એકવાર વાંચીએ પહેલા તિમોથીના બીજો તિમોથી ચોથો અધ્યાય કોઈ મને કહી શકો કેમ એણે જગત પર પ્રેમ કર્યો એ જ કલમ વાંચીને ઇંગ્લિશમાં જુદું છે કોઈ વાંચો ઇંગ્લિશમાં સેકન્ડ તિમોથી 4:10 બસ દેમાસ હેથ ફોરસેકન મી હેવિંગ લવ્ડ ધ પ્રેઝન્ટ વર્લ્ડ શા માટે દેમાસ જગત પર પ્રેમ કરવા લાગ્યો એની પાછળ પહેલા કંઈક કારણ છે એણે કંઈક છોડી દીધું એણે કંઈક છોડી દીધું માટે બીજા કંઈકે પ્રવેશ કર્યો યાદ રાખીએ જુવાનો જોતીઓ વી કેનોટ લીવ ઇન અ વેક્યુમ આપણે ખાલી અવકાશમાં જીવી શકતા નથી કાં તો સારું ભરાય છે કાં તો ભૂંડું ભરાય છે માટે જ્યારે એણે સારાનો નકાર કર્યો ત્યારે શું ભરાઈ ગયું અંદર ભૂંડું ભરાય
માટે લખવામાં આવે છે દે માસ અમલક 4 5 તક ઈ ગયા સિસ્ટર તો દે માસ શું કરવા લાગ્યો એને સૌથી પહેલા પાવલમાં તજી દીધો જ્યારે પાવલને તજી દીધો જે સારું છે એને ત્યાગ કરી એટલા માટે ત્યારે ગુંડુ અંદર બેસવા લાગ્યો બીજા શબ્દમાં આપણે એમ કહીએ પાવલ શું કરતો કોઈ કહી શકો પાવલ બિઝનેસમેન હતો और मैं तो आपके साथ तो पावल से काम करता हूँ पावल सुबह तक प्रचार करता हूँ बीजा शब्द में आप प्रयोग करिए पावल प्रभु ने काम करो ना तो बीजा बधारे निकट जाए तो पावल देव की इच्छा पूरी करता हूँ फरी ने फरी देव की इच्छा प्रमाण ईश्वर में प्रेरित पावल देव की इच्छा प्रमाण प्रभु थी मोकलाए वगैरह वगैरह पावल ना खास शब्द होता है અને બક્ષિંગભાઈ પણ આ વાત પર બહુ ભાર મૂકતા હતા દેવની ઈચ્છા શોધવી અને તે પૂરી કરવી અને એટલા માટે પ્રેરિત પાવલ આપણે એમ કહી શકીએ જાણે દેવની ઈચ્છાને બતાવે છે તો તેમાંશે પ્રભુની ઈચ્છાને છોડી દીધી એટલા માટે હવે જગત અંતર આવ્યું બીજા શ્રી વડીત આપણે એમ કહીએ તેમાંશે પ્રભુનું કામ છોડી દીધું માટે જગત અંતર આવ્યું ત્રીજી વાત દેમાશે પાવલ જે પ્રભુનું વચન પ્રગટ કરતો હતો તે છોડી દીધું માટે એના હૃદયમાં જગત આવ્યું તો જ્યારે પ્રભુની ઈચ્છાને આપણે એક બાજુએ મૂકીએ છીએ પ્રભુનું કામ એક બાજુએ મૂકીએ છીએ પ્રભુનું વચન આપણે એક બાજુએ મૂકીએ છીએ ત્યારે આપણા હૃદયમાં જગત પરનો પ્રેમ આવી જાય છે અને જ્યારે જગતનો પ્રેમ આવે છે ત્યારે જગત પર આપણે જીત મેળવી શકતા નથી જગત કોનું છે જગત કોણ જગતનો અધિકારી કોણ છે શેતાન બરાબર જગતનો અધિકારી શેતાન છે અને એટલા માટે એના જગત પર આપણને જય મળતો નથી શેતાન પર જય મળતો નથી શેતાનના જગત પર પણ આપણને જય મળતો નથી જો હવે પહેલા યોહાનના બીજા અધ્યાયમાં એ જ વાત લખેલી છે પહેલી યોહાન બીજો અધ્યાય અને એની 14મી કલમ પિતાઓ મેં તમને લખ્યું છે કારણ કે જે આવાની હતો તેને તમે ઓળખો છો જુવાનો મેં તમને લખ્યું છે કારણ કે તમે બળવાન છો અને દેવનું વચન તમારા પર રહે છે અને તમે દુષ્ટને જીત્યો છે શા માટે દુષ્ટને જીતી શક્યા જુવાનો શા માટે લખ્યું છે કારણ તમારામાં શું રહે છે વર્ડ ઓફ ગોડ દેવનું વચન તમારામાં રહે છે માટે તમે દુષ્ટને કે શેતાનને જીત્યો છો દેવનું વચન હૃદયમાં નહીં રહે તો શું થશે બોલો હૃદયમાં વચન સવાર નહીં કરે તો શું થશે દુષ્ટ પર જય નહીં મળે દુષ્ટના જગત પર પણ જય નહીં મળે એટલા માટે આપણે એમ કહી શકીએ દેમાસ એના બાઇબલ વાંચન સંબંધી ધીમે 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 બેદરકાર થવા લાગ્યો યાદ રાખો જુવાનો જુવતીઓ કોઈ પણ ખ્રિસ્તી એકદમ પતિત થતો નથી ઓલવેઝ સ્ટેપ બાય સ્ટેપ ધીમે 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 તેનો પતન થાય છે અને એટલા માટે ખબર પડતી નથી વિશ્વાસના જીવનમાં પણ બાઇબલ વાંચન સંબંધી એક દિવસ બે કરતા કાલે વાંચી લઈશ બીજે દિવસે બે કરતા ધીમે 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 બેદરકારી જીવનમાં આવતી જાય છે માટે જો જીવનમાં તમારા ક્વાઇટ ટાઈમ વિશે તમે બેદરકાર બન્યા છો તો જગત તમારા જીવન પર રાજ કરવા લાગ્યું છે તમારા હૃદય પર જગત ચડી બેઠું છે યાદ રાખો અને જગત તમારી શક્તિને બરબાદ કરી રહ્યું છે
તમારો મહિમા ધૂળમાં ખાલી રહ્યો છે. અને એટલા માટે આપણે આપણા દેવના વચન વિશે બેદરકાર રહી શકીએ નહીં. રોજ સવારે પ્રભુને કહો, પ્રભુ તમે મારા ઉત્પન્ન કરતા છો, તમે મારા ઉત્તમમાં ઉત્તમ મિત્ર છો, તમારો અવાજ સાંભળ્યા વગર હું કઈ રીતે દિવસનો આરંભ કરું, પ્રભુ મારે આટલી બધી સમસ્યાઓ છે, તમારી સાથે શેર ના કરું તો બીજા કોની સાથે શેર કરું. અને જેમ કેટલાક કહે છે જગતના લોકોને આપણે સમસ્યાઓ શેર કરીએ તો કોઈ કે પ્રમાણે મને કહે 80% લોકોને આપણી સમસ્યાઓમાં રસ હોતો નથી. તમારે જે થાય તે થાય, મારે મારી સમસ્યાઓ છે, એમાં હું શું કરું. અને 20% લોકો સારું થાય, થવું જ જોઈએ. એ રીતે લોકોને આપણી સમસ્યામાં કોઈ ઇન્ટરેસ્ટ નથી, પણ આપણો પ્રભુ ઈશ્વર આપણો ઉત્તમમાં ઉત્તમ મિત્ર છે. માટે એની સાથે હૃદયથી પૂરા હૃદય ખોલીને શા માટે આપણે સમસ્યા ના વેચીએ. અને આપણા પ્રભુ પાસે દરેક સમસ્યાનો ઉકેલ પણ છે. આપણો પ્રભુ આપણને સલાહ સૂચના આપવા માંગે છે, પણ આપણે જો એના વિશે બેદરકાર રહીએ બાઇબલ વાંચવા વિશે, તો પ્રિય જુવાનો આપણી જે શક્તિ ખોટી દિશામાં વપરાતી હશે. જગત પરના પ્રેમને કારણે આપણી જે શક્તિ એ બરબાદ થતી જશે. માટે સૌથી પહેલા દેમાસ પાઉલને તજીને, દેવના વચનને તજીને એ જગત તરફ જતો રહે. જો પ્રભુના વચનને આપણે તજી લઈશું, એના વાંચન વિશે બેદરકાર રહ્યા, મીટિંગમાં પ્રભુના ઘરમાં આવવા વિશે કંટાળો રાખ્યો, પ્રભુના ઘરમાં બેસીને આપણું મગજ ક્યાં ક્યાં ભટકતું રાખ્યું, તો યાદ રાખો ધીમે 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 શત્રુ આપણા હૃદયમાં પ્રવેશ કરીને જગતને એવો આપણા હૃદયને ઉપર સવાર કરાવી દેશે, આપણને ખબર નહીં પડે ક્યારે મારી શક્તિ જતી રહે. એટલા માટે પ્રિય જુવાનો, સૌથી પહેલાં તે માસ પ્રભુની ઈચ્છાને છોડી દીધી, પ્રભુના વચનને તેણે છોડી, પ્રભુનું વચન પ્રભુની ઈચ્છા બતાવે છે. માટે જો વચન વિશે બે કરતા રહ્યા, વચનને નહીં વાંચીએ, વચનનું મનન નહીં કરીએ, વચનને મોડે નહીં કરીએ, વચનને આપણે એના વિશે ક્વાઇટ ટાઈમ વિશે બે કરતા રહીશું, આપણા જીવનમાં જગત ચડી બેસશે. અને જગત ચડી બેસીને આપણા જીવનને બરબાદ કરી નાખશે. અને જેમ મેં કહ્યું તેમ અચાનક નહીં થાય, અચાનક ખબર નહીં પડે, ધીમે ધીમે ધીમે. અને જ્યારે ધીમે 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 આવે છે શત્રુ પણ એ રીતે ધીમે, એક ગુજરાતીમાં સન્ડે સ્કૂલનું ગીત છે, ધીમે ધીમે શેતાન તમને પાપના રસ્તા પર દોરી જશે. ધીમે ધીમે એકદમ તને એમ ખબર છે આવો ડાયા તું છોકરા છોકરીએ છે, એકદમ કહીશ તો હું એવો મારાથી ના થાય. એટલે ધીમે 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 બેદરકાર બનાવીને પ્રભુના વચન પ્રતિ, પ્રભુના ઘર પ્રતિ, પ્રભુના કામ પ્રતિ, પ્રભુની ઈચ્છા પ્રતિ આપણને ધીમે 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 બેદરકાર બનાવીને આપણા જગત આપણા હૃદય પર જગત સવાર કરી દે છે. અને જો જગત સવાર કરી દે છે તો આપણો મહિમા તે આપણે જે બળ છે એના ખોટા રસ્તે તે દોરી જાય છે. એટલા માટે પ્રભુએ શું કહ્યું, કયે માર્ગે તારે ચાલવું તે મને શીખવવા દે, મારી નજર તારા ઉપર રાખવા દે, હું તને ખરે માર્ગે ચલાવીશ. માટે તો ઘોડા કે ખચ્ચર જેવો ના થઈશ, મને તારા જીવન પર અધિકાર રાખવા દે, તો હું તને ખરે માર્ગે ચલાવીશ, તારી શક્તિ હું સારી પેઠે વપરાય એવું હું જોઈશ. અને એની સામે એક બીજો માણસ છે, બીજો સમુએલ, એનો 11મો અધ્યાય. આ પણ જુવાન છે બીજો સમુએલ, અને એનો 11મો અધ્યાય. આપણે થોડી કલમો વાંચવાના છે. 2 Samuel chapter 11 and from verses 7 to 13, સાતમી કલમથી 13મી કલમ સુધી. દુસરા સામ્યુએલ 11:7-13 પર મારી વાત છે પડેલી. ઉરિયા તેની પાસે આવ્યો ત્યારે દાઉદે તેને પૂછ્યું કે યોઆબ કેમ છે, લોકની શી ખબર છે અને લડાઈના શા હાલ છે? મીટિંગ પછી નાસ્તો આપીશ, પણ જરા જોડતી વાંચો પ્લીઝ.
ગુંદવની કલમ. પણ ઉર્યા તો રાજાના મહેલના દરવાજા પાસે પોતાના ઉપરીના સર્વ ચાકરોની સાથે સૂતો અને પોતાના ઘેર ગયો નહીં. દસ છાવણી નાખી પડેલા છે, તો શું હું ખાવા પીવા તથા મારી સ્ત્રીની સાથે સુવા મારે ઘેર જાઓ? તારા તથા તારા જીવના સંગ હું એ કામ કરનાર નથી. દાઉદે તેને બોલાવ્યો ત્યારે તેની આગળ તેને ખાધું પીધું અને દાઉદે તેને મસ્ત બનાવ્યું અને સાંજે તે તેના ખાટલા પર પોતાના મુરબ્બીના ચાકરોની સાથે સુવા ગયો, પણ પોતાને ઘેર ગયો નહીં. અહીંયા આ એક ઉરિયા હિત્તી છે, એ પણ એક સોલ્જર છે અને સૈનિકો સામાન્ય રીતે ઘરડા હોતા નથી. મને ખબર નથી આર્મીમાં કેટલા વર્ષ સુધી રાખે છે, કોઈને ખબર છે આર્મીમાં કેટલા વર્ષ સુધી રાખે છે? 15 વર્ષ, એટલે લગભગ 18-1 વર્ષથી લે એમને. ઓકે, 18 વર્ષથી બીજા 15 વર્ષ, તો 33, બહુ બધો 35 વર્ષ. એથી બુઢ્ઢાઓને કોઈ આર્મીમાં રાખતા નથી, રાખે છે કોઈ? તો આ દાઉદના આર્મીમાં હતો. કોણ? ઉરિયા. કેવો હતો? જુવાન હતો. અને દાઉદ તરફથી, રાજા તરફથી એને સ્પેશિયલ કેજ્યુઅલ લીવ આપવામાં આવી છે. રાજા તરફથી ભોજન મોકલવામાં આવ્યું, રાજા તરફથી બધી છૂટ આપવામાં આવી, પણ આપણે વાંચીએ છીએ દા ઉરિયા હિત્તી પોતાને ઘેર ગયો નહીં. કેમ? પ્રભુના કોષ, મારો આગેવાન યુવા, એ લોકો રામ છાવણીઓમાં છે, દુઃખ વેઠી રહ્યા છે અને હું એશ આરામ કરવા માટે અહીંયા જાઉં? એના જગત, એના હૃદયમાં બિલકુલ જગતને સ્થાન નથી. મારે એશ આરામ જોઈતા નથી, મારે મારા દેહની વાસનાઓને પૂરી કરવી નથી, મારે તો પ્રભુના લોકની સાથે ઊભા રહેવું છે. એના હૃદયમાં પ્રભુ રાજ કરતા હતા માટે એની શક્તિ એણે વેડવી નહીં. આ પણ જુવાન છે, દેમાસ પણ જુવાન હતો. અને એટલા માટે દેમાસે પ્રભુના વચનને ત્યાગી દીધું, પ્રભુની ઈચ્છાને ત્યાગી દીધી, એને કારણે એની શક્તિ ખરાબ રસ્તે ગઈ અને પાવલે લખવું પડ્યું. દેમાસ મને તજીને હાલના જગત પર પ્રેમ રાખીને જતો રહે છે. હવે આકાશમાં જ્યારે આપણે દેમાસને મળીશું તો દેમાસ બહુ ખુશ હશે. તમે શું માનો છો, દેમાસ આકાશમાં હશે કે નહીં હોય, સ્વર્ગમાં હશે કે નહીં? મારી શક્તિ
खरा रस्तामां हतो एमांथी फंटाईने प्रभुना वचनने एक बाजु पर मूकी दईने संगत बाजु पर मूकी दईने प्रभुनुं काम बाजु पर मूकी दईने प्रभुनी इच्छाने बाजु पर मूकी दईने हुं मारी इच्छा प्रमाणे चालवा लाग्यो। एश आराम ने पसंद कर्यो, लोभ ने पसंद कर्यो, जगतमां हुं कंई बनी बेसुं पॉप्युलर थई जाऊं एवी मारी इच्छा जागी अने एने कारणे बधुं ज मारुं ने એટલા માટે પ્રિય ભાઈ બહેનો આપણી હાલત પણ તે માસના જેવી ના થાય માટે આપણને હજુ તપ છે, માટે આપણે વાંચવું જોવાનું મહિમા તેઓનું બળ છે। આપણું બળ શેતાન ચોરી ના લઈ જાય કે ખોટા રસ્તે ના વાપરે માટે આપણે બહુ જ સાવધ રહેવાની જરૂર છે, નહીં તો શત્રુ બહુ જ ચાલાક છે, એને ખબર છે આ જુવાન જીવતીઓની પાસે તાકાત છે, એ તાકાતને જો હું મારા હાથમાં લઈ લઈશ તો હું એમના જીવનને બરબાદ કરી શકીશ, એમના મહિમાને હું ધૂળમાં નાખી દઈ શકીશ। અને એટલા માટે શત્રુ આપણો મહિમા ચોરી લેવા માંગે છે। એણે હવાને આદમને પણ શું કર્યું, એમનો મહિમા ચોરી લજ્જિત કરી દીધું। તે જ રીતે શેતાનનું કામ આજે પણ એવું જ છે, જુવાન જીવતીઓના જીવનનો મહિમા ચોરી લઈને, એમની શક્તિ ખોટા રસ્તે વાપરીને, એમનો મહિમા ચોરી લઈને એમને લજ્જિત કરી નાખવા માટે। પણ જો આપણે સાવધ રહીશું, દેવના વચન પ્રતિ સાવધ, એના વાંચનમાં અને એના પાલનમાં અને એને માન આપવામાં, એના માર્ગોમાં ચાલવામાં, દેવની ઈચ્છા જાણીને પૂરી કરવા વિશે સાવધ રહીશું તો આપણો મહિમા શત્રુ ચોરી નહીં લઈ જાય। આપણે જ્યારે જીવનના અંત ભાગમાં આવીશું ત્યારે ઘરડા થઈશું ત્યારે અને સ્વર્ગમાં પહોંચીશું અને પાછા ફરીને જોઈશું ત્યારે આપણને હાય હાય પસ્તાવો કરવાની કોઈ જરૂર નહીં પડે। પણ જેઓ દેવના વચનને તુચ્છ ગણે છે, દેવના ઈચ્છાને તુચ્છ ગણે છે, પ્રભુના લોકની સંગતને તુચ્છ ગણે છે, તેઓ જ્યારે જીવનના અંત ભાગમાં આવશે ત્યારે અરે મેં કેમ ના સાંભળ્યું, કેમ ના મેં માન્યું, શા માટે હું મૂર્ખ મૂર્ખ બન્યો, મારી શક્તિ મેં બગાડી નાખી। નીતિ વચનનો પાંચમો અધ્યાય, નીતિ વચનનો સાતમો અધ્યાય તમે વાંચશો ત્યારે એક જુવાન ત્યાં છે, એના આ શબ્દો છે। માટે કૃપા કરીને યાદ રાખજો, તમારા જે શિક્ષકો અર્થાત પ્રભુના દાસો, આપણા માતા પિતા, આપણા વડીલો જે આપણને સલાહ સૂચના આપે છે, શિક્ષણ આપે છે, કદાચ હમણાં નહીં ગમે પણ એ જે લગામ છે એ બહુ કામની છે। એ લગામ દ્વારા માતા પિતા અને આપણા શિક્ષકો, વિશેષ આપણો પ્રભુ આપણને ખરા રસ્તે દોરવા માંગે છે। માટે પ્રભુની કૃપા કરે કે આપણો જે મહિમા છે તે જોડાઈ ના જાય। આવો ફરી એકવાર એ કલમમાં છે, નીતિ વચન 20મો અધ્યાય અને 29મી કલમ, નીતિ વચન 20 અને 29 સાથે વાંચીએ। જુવાનોનો મહિમા અને વૃદ્ધ પુરુષોની શોભા માતાના પડ્યા છે। યાદ રાખીએ તમારો મહિમા શું છે, તમારી તાકાત, તમારું બળ। માટે શત્રુ તમારી તાકાતને, તમારા બળને ના બગાડે માટે સાવધ રહેજો, કારણ કે શેતાનને જીતવાની જેટલી શક્તિ જોઈએ તેટલી જ શક્તિ આપણને એના જગત પર જીતવાની પણ જોઈએ છે। માટે શક્તિ કોણ આપે છે આપણને, જુવાનો તમે બળવાન છો કારણ દેવનું વચન તમારામાં રહે છે। હવે રોટલી નીકળ, રોટલી તો ખરાબ છે, માટે દેવના વચનને છી છી કરીશું, નથી ગમતું, નથી ઇન્ટરેસ્ટ પડતું, જેવું કરીશું એને કઈ થવાનું નથી, નુકસાન આપણને થશે। આપણે નિર્બળ અને નિર્બળ અને નિર્બળ થતા રહીશું, આપણો મહિમા શેતાન લઈ લેશે। પ્રાર્થના કરીએ।